અને એકચ્યુઅલી આપણે જામનગરની અંદર પાઉંભાજી સ્ટાર્ટ કરવાવાળા જે લોકો હતા એમાંથી આપણે છીએ. લોકોની બહુ જૂની પેઢી હતી વહી રસિક પાઉંભાજી નવાનગર સ્કૂલ પાસે. અચ્છા, સ્કૂલ પાસે. અત્યારે શું બને બાપુ? આ વઘારેલો રોટલો. આ બધા મસાલા ચાલુ છે, લાલ મરચું, ગરમ મસાલો. જે ફૂડી છે ને એ ગ્રેવી જોઈને જ આઈડિયા આવી ગયો કે હવે આમાં રોટલો વળે તો કેવી મોજ આવે ભાઈ. હા ભાઈ, હવે 100% આમાં મોજ આવી જશે ભાઈ. ગાજર બીટ. હા, હકીકતે કહું તમને, એવી કેટલી જગ્યા ફેમસ હશે પાઉંભાજી માટે, પણ હું તમને કહી દઉં કે મેજોરિટી છે ને ગ્રેવી લોકોએ તૈયાર રાખ્યું. એ જે બોઇલ્ડ શાકભાજી હોય ને એમાં મેજોરિટી બટેટા ને ટમેટા ને એ જ હોય. બધા આટલા વેજીટેબલ્સ હોતા જ નથી. હકીકતે આ રીતનો રોટલો તમને બીજે જોવા નહીં મળે. તો ફરી એકવાર તમારા માટે એક નવો વિડીયો લઈને આવી ગયો છું ને હું છું અત્યારે જામનગર સિટીમાં, અને આજે અમે બાપુનો રોટલો ટ્રાય કરવા માટે આવ્યા છીએ. અને મારી સાથે ધીરનભાઈ છે, અને ધીરનભાઈ અત્યારે મને લઈ આવ્યા છે આ જગ્યાએ. ક્યાં આવ્યા છીએ અત્યારે? અત્યારના આ એરિયાનું ગ્રીન સિટી તરીકે કહેવાય, અને સામે છે ભાનુ પેટ્રોલ પંપ. આનું એક્ઝેક્ટ લોકેશન ગ્રીન સિટી ભાનુ પેટ્રોલ પંપની એક્ઝેક્ટ સામે. ઓકે. કલ્પના પાઉંભાજી. ઓકે. 1 વર્ષ પહેલાં એક બાપુના રોટલાનો વિડીયો બનાવ્યો છે. જેમ આમના મોટા ભાઈ છે એ કચ્છમાં છે, ભુજમાં. એ ત્યાં બાપુના રોટલા તરીકે વખણાય છે, અને આ એમના સગા નાના ભાઈ છે. એ પણ એ જ વસ્તુને એ જ ટેસ્ટ અહીંયા જામનગરના લોકોને ખવડાવી રહ્યા છે. ઓકે. લિમિટેડ આઇટમ છે, ખડા પાઉંભાજી, રેગ્યુલર પાઉંભાજી અને બાજરાનો રોટલાનો જે એ કહું છું બાપુનો વઘારેલો રોટલો જબરજસ્ત રીતે બનાવે છે. કેવી રીતે બનાવે છે એ તમને બતાવું અને આગળ ટેસ્ટ કરીને તમને જણાવું. ચાલો શરૂ કરીએ. ભાઈ અહીંના ઓનર છે, શું નામ સાહેબ તમારું? પાર્થરાજસિંહ જાડેજા. અને બાપુનો રોટલો તો ફેમસ છે જ, સાથે સાથે ખડા પાઉંભાજી અને બીજું શું રાખી? પુલાવ. ઓકે. આપણે લગભગ 1 વર્ષ થઈ ગયું છે કચ્છમાં આપણે વિડીયો લીધો હતો. એ આ જ બ્રાન્ચ છે. ભાઈ જ થાય ને તમારા? જી, મારા મોટા ભાઈ જયદીપસિંહ જાડેજા. અચ્છા. ભુજમાં સિવિલ હોસ્પિટલના ચોકમાં મા ભગવતી. અત્યારે શું બને બાપુ? આ વઘારેલો રોટલો. ઓકે. પેલા બટર લીધું, ડુંગળી, ટમેટા. હાજી. બટરમાં જ બનાવી એમ ને વઘારેલો રોટલો? બટરને જરા ગમતું ઓઇલ, કે જેથી કરીને બટર જે છે આપણું બરી ના જાય. આવું સૌથી વધારે અહીંયા શું ખાવાનું પસંદ કરે લોકો? પાઉંભાજી, વઘારેલો રોટલો અને પુલાવ. આ 3 આઈટમ હોટ છે કે ઇવન સમજો ને કે આ 3માંથી જ અમે ફ્રી જ નથી થતા કે બીજું કંઈ આપણે આગળ વિચારી શકીએ. જી. ખડા પાઉંભાજી ને એવું કંઈ? ખડા પાઉંભાજી એ બનાવી. હા. અને એકચ્યુઅલી આપણે જામનગરની અંદર પાઉંભાજી સ્ટાર્ટ કરવાવાળા જે લોકો હતા એમાંથી આપણે છીએ. લોકોની બહુ જૂની પેઢી હતી વહી રસિક પાઉંભાજી નવાનગર સ્કૂલ પાસે. અચ્છા. સ્કૂલ પાસે. તો આ બિઝનેસમાં તો વર્ષોથી જો એમ ને તમે? ઘણો ટાઈમ. મારા બર્થ પહેલાંનું છે. ઓહો. અને મોટાભાઈ 2009માં ભુજ શિફ્ટ થયા, એમને ત્યાં સ્ટાર્ટ કરી છે. બરાબર. પાઉંભાજી, પુલાવ આ તો આપણે બધી જગ્યાએ મળી જાય, પણ જે આપણો આ વઘારેલો રોટલો જે અમારા મોટાભાઈની જ રેસિપી છે કે આ રીતનો રોટલો થાય બરોબર છે, એ આખા કચ્છમાં સ્ટાર્ટ એમને જ કરેલું છે. યસ. અને પ્લસ જે આપણી ખડાભાજી છે એ આપણી સ્પેશિયાલિટી કહીએ કે એ જે એક્સક્લુઝિવ કહેવાય, જે આપણે હરેક જગ્યાએ જોવા નહીં મળે. ખાસ કરીને જામનગરમાં. મેં પર્સનલી ક્યાંય જોયું નથી કોઈ ખડાભાજી. અને આનંદભાઈ, બીજું અત્યારના હવે તમારા પેટમાં જગ્યા એટલી નથી રહી, મારા પેટમાં એટલી નથી રહી. નકર હજી પાર્થભાઈ હજી આના સિવાય એક આઈટમ બનાવી દે, કુરકુરે ચાટ. હા, એ એક્સ્ટ્રા ઓર્ડિનરી વસ્તુ છે, પણ અત્યારના આપણા ઘર હવે ખાવા માટે જગ્યા નથી રહી. એ હવે ગમે ત્યારે નેક્સ્ટ આવશે ને ત્યારે એ લેવા તમને હું અહીંયા લઈ આવીશ. એક ખૂણો ખાલી રાખીએ આપણે. આમાં ક્વોન્ટિટી અમે જો પોસિબલ હશે તો થોડી રખાવશું. ભાઈને તો કીધું છે, પછી જોઈ કેવડી બને છે, પણ બગાડ ન થાય. બગાડ ના. આ શું છે? આદુ લસણ છે? આદુ લસણની પેસ્ટ. ઓકે. આ બધા મસાલા ચાલુ છે, લાલ મરચું, ગરમ મસાલો. લાલ મરચું અને આ ગરમ મસાલો મોટા ભાઈ પોતે જ બનાવે છે. અચ્છા. બરોબર છે. અને અહીંયાથી એ જ મને ભુજથી મોકલાવે છે. ઓકે.
કેમ કે મારા મધરની જે લેગેસી હતી ને બરાબર છે કે મારા ફાધર હું 1 યરનો હતો ત્યારે જ એક્સપાયર થઈ ગયા હતા. પછી મારા મધરે જ બધું આખું ડેવલપ કર્યું હતું. તો આ મસાલો જે ડેવલપ એમને કર્યો તો એ મારા મધરની રેસિપી, એ લેગેસીને મારા મોટા ભાઈ આગળ વધારે કે આટલી જૂની રેસિપી યુઝ્યુઅલી કોઈ સાચવી ના શકતું હોય કે ટાઈમ ટુ ટાઈમ એમાં થોડોક ફેરફાર આવતો હોય, પણ મોટા ભાઈનો બનાવવાથી માંડીને એક વસ્તુમાં હાથ એટલો પરફેક્ટ છે કે હાલની તારીખમાં એ મસાલાનો એ જ ટેસ્ટ છે. તો એ એક પેશન હોય તો જ થઈ શકે. જી ડેફિનેટલી. સ્મેલ જો આનંદભાઈ મસ્ત આવવા માંડી, મસ્ત આવવા માંડી. જે ફૂડી એ છે ને એ ગ્રેવી જોઈને જ આઈડિયા આવી ગયો કે હવે આમાં રોટલો વળે તો કેવી મોજ આવે ભાઈ. હા ભાઈ, આ આપણી સ્પેશિયાલિટી. બાકી દહીંવાળો અને છાશવાળો લગભગ તમને ઓલ ઓવર જગ્યાએ મળતો. મોસ્ટ ઓફ વઘારેલો રોટલો એટલે માણસના મગજમાં એમ જ કોન્સેપ્ટ હોય કે દહીંવાળો કે છાશવાળો હશે. ખરેખર આ જે આપણે રોટલો જે પાર્થભાઈ જે આપણે ખવડાવવાના છે બરાબર, એ આખો ડ્રાય બેઝ આવશે. ઓલો જ્યારે લિક્વિડ બેઝ આવે આખો ડ્રાય બેઝ આવશે. આ રોટલો પડી ગયો છે. આ ખડા પાઉંભાજી બને છે ને બટર લઈ લીધું છે, કેપ્સિકમ છે, ડુંગળી છે. અરે વાહ ભાઈ વાહ, શાકભાજી બધું બોઇલ, મિક્સ ગ્રેવી કાંઈ નથી, આખું જ આવશે ખડા છે એટલે આમાં મજા આવશે ભાઈ. ફ્રેશ વેજીટેબલ્સ બધા, લસણ નાખી દીધું છે. હા હા ભાઈ ભાઈ, લીલા વટાણા શિયાળો છે અત્યારના બરાબર છે. હવે 100% આમાં મોજ આવી જશે ભાઈ. ગાજર બીટ, હા આઈ ડોન્ટ થિંક કોઈ આટલી આઈટમ કોઈ નાખતું હશે પાઉંભાજીમાં. હકીકતે કહું તમને, એવી કેટલી જગ્યાએ ફેમસ હશે પાઉંભાજી માટે, પણ હું તમને કહી દઉં કે મેજોરિટી છે ને ગ્રેવી લોકોએ તૈયાર રાખ્યું. મીન્સ કે જે બોઇલ્ડ શાકભાજી હોય ને એને ચમચો લઈને આમ નાખવાનું જોઈએ. એ જે બોઇલ્ડ શાકભાજી હોય ને એમાં મેજોરિટી બટેટા ને ટમેટા ને એ જ હોય. બધા આટલા વેજીટેબલ્સ હોતા જ નથી, જે અત્યારે મેં અહીંયા જોયા એટલે કહું છું. અને હજી 2 દી પહેલાં જ હું આ પાઉંભાજી લેવા ગયો હતો ને ઘરે ખાધી હતી મેં, ત્યારે જ હજી જોયું. અને સિઝનમાં એમ નથી કે આ સસ્તું છે એટલે નાખી દે. કદાચ 200 રૂપિયા કિલો હોય તો જેટલું પડે છે એટલું જ પડે. એમ હાજી, કોમ્પ્રોમાઇઝ નહીં, એકે વસ્તુમાં કોમ્પ્રોમાઇઝ નહીં. લીલું લસણ, લીલી ડુંગળી, મીઠું, બધા મસાલા આવે. ધાણા જીરાનો ઉપયોગ નથી કરતા? ના, આમાં નહીં. હળદર નહીં? ના, હળદર નહીં. કલરનો જે ફેક્ટર છે બરોબર છે, એ કાશ્મીરી મરચું જોઈને એમ લાગે કે આમ અતિશય તીખી હશે, બટ એ રીતે આનંદભાઈ તો પહેલા તમે છે ને રોટલેથી ટ્રાય કરો. ઓકે, રોટલો ટેસ્ટ કરો. યસ યસ. આની કિંમત છે 100 રૂપિયા. ક્વોન્ટિટી તમે જોઈ શકો છો. કોઈ બી એક માણસ આખો રોટલો જો પૂરો કરી જાય તો બીજું કંઈ માંગે નહીં. ના માગે કંઈ, ફૂલ પેટ થઈ જાય એનું. અને કદાચ કોકને એમ લાગે, કેમ કે શું છે કે ગુજરાતી એમાંય ખાસ કરીને સૌરાષ્ટ્રમાં રોટલો, બાજરાનો રોટલો ને આવું બધું ખાવાનું ચલણ હોય તો એ જોઈને એમ કે ભાઈ રોટલાના 100 રૂપિયા હોય. તો આ પ્રિપરેશનના જે છે એ પૈસા છે. લોટ્સ ઓફ બટર નાખ્યું છે. અને ખાણીપીણીની લાઈન એવી છે કે એમાં તમે કોઈ એવી રીતના નક્કી ન કરી શકો આના આટલા પૈસા હોય. ક્રિએટિવિટીના પૈસા હોય. બાપુનો રોટલો વખણાઈ જાય. યસ. હા. અને વિચાર કરો કે ખાલી 3 કે 4 આઈટમ જ રાખે છે છતાંય આટલું ચાલે છે. શું કામ કે એ અમુક જ લિમિટેડ વસ્તુ રાખી છે જેમાં એની મોનોપોલી હોય, સારું બનાવતા હોય. અને બગાડ ન થાય એટલે અમે થોડુંક બાજુમાં લઈ લીધું. એ શું છે? લસણની ચટણી. ઓકે, આવી રીતના ગરમ ગરમ? હા, ગરમ. ઓહો, હકીકતે પૈસા દેતા આ રીતનો રોટલો તમને બીજે જોવા નહીં મળે. એક ભુજમાં મળશે, જે મેં એની પહેલાં ત્યાં ખાધેલો છે. પ્રિપરેશન જ અલગ છે. હા, તમે જોયું મેં તમને આગળ કીધું હતું એ પ્રમાણે ડ્રાય રોટલો છે. મોસ્ટ ઓફ રોટલો જે વઘારેલો કેટલા હોય એ લિક્વિડ બેઝ ઉપર આવે. હા, આ ડ્રાય બેઝ છે. જો ડ્રાય બાબુ, ડ્રાય રોટલામાં છે ને વેરિએશન હોય. અમે ઘરે બનાવી છીએ ડ્રાય રોટલો, એમાંય ઘણી રીતના બને છે. પછી આ જનરલી ઘણી જગ્યાએ મળી જાય ને ડ્રાય રોટલો, તો એમાં શું હોય, લીલું લસણ, જરાક વઘાર કર્યું હોય અને ડ્રાય જીરું, મીઠું, મસાલા નાખી દીધો હોય, પૂરું. આ તો આખી ગ્રેવી બનાવી હતી ને ત્યાં જ એમ થઈ જાય કે વાહ, મજા આવી જશે.
ફૂલ બટર છે ભાઈ, બટરથી ભરપૂર છે. હકીકતે છે ને માણેકભાઈ, આ કલર એટલા મસ્ત છે ને, નેચરલ કલર, નેચરલ, કે આ દિવસે શૂટ કરતા હોત ને તો કોઈ બી જોવે ને એના મોઢામાં પાણી આવી જાય 100%. ઇન્ગ્રીડિયન્ટ્સ એટલા મસ્ત કલર અત્યારે ઉઠીને બહાર આવે છે. કોથમીરનો ગ્રીન કલર, વટાણાનો ગ્રીન કલર મસ્ત લાગે છે. સાથે 2 પાઉં છે, સલાડ છે અને 130 રૂપિયા આની કિંમત છે ખડા પાઉંભાજીની. પાઉં એ મસ્ત છે, સોફ્ટ. મોજ આવી ગઈ ભાઈ. એક આ ગરમ ગરમ ચટણી પહેલાં ચાખી લો. ઓલી રેગ્યુલર ભાજી છે ને એના કરતાં આનો ટેસ્ટ વધારે મજા આવે છે. મેં જ્યારે બનતું હતું ને ત્યારે એટલે જ એ વાત કરી કે ઘણી બધી જગ્યા એવી છે અને ફૂડી હોય એને ખ્યાલ જ હોય છે કે પાઉંભાજી કેમ બને છે, બારે કેમ બનાવી દે છે આપણી સામે. ઘણી જગ્યાએ તપેલા ભરીને રાખી જોઈ. આ એક વસ્તુ એવી છે કે લાઈવ તમારી સામે બને અને આટલા બધા વેજીટેબલ્સ આમાં નાખવામાં આવે છે. 100% હું તો આ રિકમેન્ડ કરીશ હો ભાઈ. મોજ આવી ગઈ. અને આ ખડા ભાજી એવી છે, હા, તમારે એમને લેવી હોય ને તો તમે એમને ખાઈ શકો. તમે એમને ખાલી ટેસ્ટ કરો આનંદભાઈ. એમને લુકી ખાવાની એવી મજા આવે તમને. ઓલ ઓવર અનુભવ અમારો સારો નહીં, બહુ સારો રહ્યો. અને જેમ મેં કીધું કે ભુજમાં એમની ઓલરેડી એક બ્રાન્ચ છે. આ રોટલો, પાઉંભાજી, ખાસ કરીને કડા પાઉંભાજી 100% હું રિકમેન્ડ કરીશ કે જો તમે ભુજમાં હોય અથવા જામનગરમાં હોય તો આ જગ્યાએ આવીને જરૂરથી એકવાર ટ્રાય કરજો. બહુ જ મજા આવશે. વિડીયો જો તમને પસંદ આવે તો વધુમાં વધુ શેર કરી દેજો. અને જામનગરથી કોઈ આપણો આ વિડીયો જોતા હોય અને આ જગ્યાએ કોઈ કસ્ટમર હોય, ખાવા પીવા આવતા હોય તો એમનો એક્સપિરિયન્સ કેવો રહે છે એ કમેન્ટમાં મારી સાથે જરૂરથી શેર કરજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.